હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું અળસીનો નવો મુખવાસ, કે જે આપણે અળસી મગજતરીનો મુખવાસ બનાવીશું. અને અળસીના ગુણ તો એટલા બધા છે ને કે વેઇટ લોસમાં અળસી ઉપયોગી છે, પછી કોલેસ્ટ્રોલ, ડાયાબિટીક પેશન્ટ બધા માટે અળસી ખૂબ જ ગુણકારી છે. એની સાથે આપણે ગુણકારી એવા મગજતરીના બી પણ એડ કરીશું. તો અત્યારે મેં અળસી લીધી છે અને અળસીથી થોડા ઓછા મગજતરીના બી લીધા છે. અહીંયા મગજતરીનું પ્રમાણ તમે આનાથી વધારે પણ રાખી શકો અને આનાથી અડધું પણ રાખી શકો. તમને જે રીતે ભાવે એ રીતે તમે રાખી શકો છો. મગજતરી પણ બ્રેઇન બૂસ્ટિંગ છે, ખૂબ જ ઉપયોગી છે એ પણ. તો એને અત્યારે આપણે અળસી અને મગજતરીને પહેલાં એક મેરિનેશન કરવાનું છે. તો એના માટે મેં મીઠું લીધું છે. બેવમાં મગજતરી અને અળસીમાં સાથે જ આપણે એડ કરીશું. મીઠું લીધું છે, ત્યાર પછી આની અંદર હળદર લેવાની છે. મીઠું અને હળદર થોડા ચડિયાતા રાખવાના, કારણ કે મુખવાસની અંદર થોડા મીઠું છે એ ચડિયાતું હોય છે, એટલા માટે. હવે આની અંદર લીંબુ લઈ લેવાનું છે. લીંબુનો રસ એટલો લેવાનો છે કે આખા જે બી છે બધા મીઠા અને લીંબુમાં કોટ થઈ જાય એટલું લેવાનું છે. જો લીંબુ માફક ના આવતું હોય તો તમે આની અંદર 1 ચમચી કે 1 થી 2 ચમચી જેટલું પાણી પણ લઈ શકો છો. પણ લીંબુ લેવાથી અળસીમાં સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે આ હળદર, મીઠા અને લીંબુને એક વખત આ બધું સરસ મિક્સ કરી લેવાનું, કે જેથી બધા જ બી છે એની ઉપર એનું કોટિંગ આવી જાય. અળસીમાં પણ એ રીતે જ આપણે મિક્સ કરી લેવાનું છે. અળસીમાં થોડું લીંબુ ચડિયાતું રાખવાનું, તો સરસ લાગશે ખાવામાં. હવે આ બેવને 1 કલાક જેવું આપણે રેસ્ટ આપવાનું છે. અત્યારે ઓછા પ્રમાણમાં છે, એટલે જો તમારે વધારે લેતા હોય વધારે પ્રમાણમાં તો થોડીવાર માટે તમે ખુલ્લો કરી દો, એટલે આ એકદમ સરસ ડ્રાય થઈ જાય. 1 કલાક પછી આપણા અળસી અને આ મગજતરી બેવ સરસ થોડા ડ્રાય થઈ ગયા છે, એટલે આપણે હવે એને શેકી લેશું. તો શેકવા માટે એક મેં નોનસ્ટિક પેન લીધું છે અને એની અંદર આપણે મગજતરી પહેલાં લેવાના છે અને આને હવે મીડિયમ ફ્લેમ પર શેકવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે થોડા ભીના છે આની અંદર. આ બી થોડા સોફ્ટ છે. જેમ જેમ શેકાશે એમ એનું મોઇશ્ચર છે એ ઉડતું જશે, ડ્રાય થશે અને પછી જે મગજતરીના બી છે એ ફૂટવા લાગશે. તો એ ફૂટે ત્યાં સુધી આપણે એને સરસ શેકી લેવાના છે. તમે એકલા મગજતરીના બીને પણ આ રીતે શેકીને એનો મુખવાસ કરવો હોય તો પણ એ સરસ લાગશે. જો તમે મગજતરીના બી છે એ આપણા આ રીતે ફૂટવા લાગ્યા છે, ચટચટ એમાંથી અવાજ આવવા માંડશે અને ફૂટી જશે. ત્યાં સુધી એને રોસ્ટ કરવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એટલે એ બળી ના જાય. હવે આપણા બધા જ બી છે તમે જોઈ શકો છો સરસ ફૂલી ગયા છે અને ફૂટી ગયા છે. એટલે આપણે હવે ગેસ પરથી આને લઈ લેશું અને એક ડીશની અંદર કાઢી અને ઠંડા થવા દેશું. અને ફરીથી એ જ પેનની અંદર હવે આપણે આપણી જે અળસી છે એને શેકવા માટે લઈ લેશું. આ મુખવાસ છે એને આપણે એક વખત બનાવી અને મહિનાઓ સુધી ખાઈ શકીએ છીએ અને કંઈ જ નથી થતું. આને વધારે પ્રમાણમાં બનાવી અને આને રાખી દેવાનો. હવે આને સરસ શેકવાનું છે. તો અત્યારે અળસી પણ સોફ્ટ છે ને એમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે છે. જેમ જેમ શેકાશે એમ એ ડ્રાય થવા લાગશે. અળસીનો ટેસ્ટ એનો નટી ટેસ્ટ આવે છે, એના કારણે ખૂબ જ સરસ લાગે છે. જો અત્યારે આપણી અળસી પણ શેકાવાની શરૂઆત થઈ ગઈ છે, એમાંથી ફૂટવા લાગી છે આપણી અળસી. એટલે અને ગેસ ફ્લેમ છે ગેસની એ થોડીક મીડિયમ જ રાખવાની, બહુ ફાસ્ટ નથી કરવાની. આપણી અળસી પણ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે જે મગજતરીના બી લીધા છે એની સાથે આને ઠંડી થવા માટે કાઢી લેવાની છે અને આને એકદમ ઠંડુ થવા દેવાનું છે. આની પહેલાં મેં અળસીનો મુખવાસનો વિડીયો પણ શેર કર્યો છે, તમારે એ
જોઈતી હોય રેસીપી તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. એકલા અળસીનો મુખવાસ પણ ખૂબ જ સરસ લાગે છે. આ એટલો ઇઝી છે ને કે ફર્સ્ટ ટાઈમ જે કુકિંગ શીખતા હશે એ પણ આ આસાનીથી બનાવી શકશે. હવે આને એકદમ ઠંડુ થવા દેવાનું છે. સરસ મિક્સ કરી લીધો છે આપણે, અને આ ઠંડુ થાય પછી આને એરટાઈટ બોટલની અંદર આને મહિનાઓ સુધી બહાર જ આપણે સ્ટોર કરી શકીએ છીએ. અને આને કંઈ જ નથી થતું, અને ખાવામાં પણ એટલો સ્વાદિષ્ટ ગુણકારી એવો આપણો મુખવાસ તૈયાર છે.